गुड मॉर्निंग फ्रेंड्स, हूँ अजय त्रिवेदी। आज आप धोरण 10 विषय गणित चेप्टर नंबर 1 वास्तविक संख्या इंट्रोडक्शन आज बीजा भाग में मिली रहा छे। मित्रों, आज नो वीडियो अपना खूब अगत्य नो छे। आ वीडियो तमारे पहले थी छेल्ले सुधी बरोबर ध्यान राखीने जोवो पड़शे, कारण के आ चेप्टर आम जोवा जोईए तो तमारी दृष्टिए थोड़ुक हार्ड तमने लागशे अने थोड़ुक बोरिंग पण लागशे। पण चिंता नहीं करो मित्रों, आपणे दरेक बोरिंग वस्तुने इंटरेस्टिंग अने दरेक हार्ड वस्तुने इजी बनावानुं काम ए मारुं छे। અને હું તમને એવી સરળ, ઇઝી અને ચોક્કસ કે જે આપણને બોર્ડની એક્ઝામમાં ખૂબ જ મદદરૂપ બનવાની છે એ બધી જ માહિતીઓ હું તમને સરસ રીતે શીખવાડીશ। તો બરોબર ધ્યાન રાખો। જુઓ મિત્રો, આજે આપણે બીજા ભાગની અંદર પ્રમેય 1.1 શીખવાના છીએ, અને એ છે યુક્લિડનું ભાગાકારનું પૂર્વ પ્રમેય। હવે તમને એમ થશે કે સર આ યુક્લિડ કોણ છે, બરોબર? तो मित्रों, आ युक्लिड ए गणित शास्त्री हता, अने आ गणित शास्त्री युक्लिडे आ प्रमेय नी संपूर्ण माहिती आपी हती, अने माटे एना नाम उपर थी आ प्रमेय 1.1 ने युक्लिड नो भागाकार नो पूर्व प्रमेय तरीके ओळखवामां आवे छे। बराबर, क्लियर? હવે આપણે જોઈએ કે પ્રમેય શું કહેવા માંગે છે। પહેલા હું વાંચી દઉં છું, પછી તમને સમજાવીશ। આપેલ ધન પૂર્ણાંક, ધન એટલે 1 2 3 4 5 6 7 8, 0 નહીં હો। આપેલ ધન પૂર્ણાંક એ અને બી ને સંગત અનન્ય એટલે એક અને માત્ર એક જ, અને અનૃણ સંખ્યા એટલે ધન સંખ્યા। મિત્રો, ખ્યાલ આવ્યો? અનન્ય એટલે એક અને માત્ર એક જ, અને અનૃણ સંખ્યા। અમે જયારે ભણતા ત્યારે આવી કોઈ પણ ઓકવર્ડ શબ્દો આવતા એટલે અમે ગોખી મારતા, અને અમને ખબર નહોતી કે અનૃણ એટલે શું। પણ એ વખતનો સમય અલગ હતો, અત્યારનો સમય કોમ્પિટિટિવ એટલે કે કોમ્પ્યુટર એકદમ સખત કોમ્પિટિશન છે, એટલે દરેક નાનામાં નાની વસ્તુઓ પણ આપણે ખ્યાલ હોવી જોઈએ। અનૃણ એટલે ધન પૂર્ણાંક સંખ્યા કહેવાય, બરોબર? એટલે કે ધન પૂર્ણાંકો ક્યુ અને આર, ધ્યાન રાખજો, ક્યુ અને આર એવા મળે કે જેથી એ બરાબર બી ક્યુ પ્લસ આર, અને 0 લેસ ધેન ઓર ઇક્વલ ટુ આર લેસ ધેન બી, બરોબર? આ પ્રમેય 1.1 છે, અને પરીક્ષામાં 1 માર્ક્સમાં મિત્રો પૂછી પણ શકાય છે, અને બોર્ડમાં ઘણીવાર પૂછાયેલું પણ છે। હવે તમને આમ થાય કે સર આમાં અમને કઈ ખબર ન પડે, મિત્રો તમારે બે વસ્તુ જ યાદ રાખવાની, બીજું કઈ નહીં યાદ રાખો તો ચાલશે। જુઓ, આ એ બરાબર બી ક્યુ પ્લસ આર, અને બીજું તમારે આ યાદ રાખવાનું છે, હેતુલક્ષીમાં વિભાગ એ માં 0 લેસ ધેન ઓર ઇક્વલ ટુ આર લેસ ધેન બી। હવે તમને થશે કે સર અમે યાદ તો રાખીએ પણ મતલબ શું, તો ચાલો મતલબ પણ સમજાવી દઉં। જુઓ મિત્રો, અહીંયા એ છે એને શું કહેવાય, ભાજ્ય કહેવાય। શું કહેવાય મિત્રો? ભાજ્ય। આ બી છે, આ બી આપેલો છે એને ભાજક કહેવાય, અને ક્યુ છે, આ ક્યુ એને શું કહેવાય, ભાગફળ, અને આર આપેલો છે એને શું કહેવાય, શેષ। ક્લિયર? આવડી ગયું ને? તો આનું સૂત્ર આ રીતે થાય, એ બરાબર બી ક્યુ પ્લસ આર, તો એને હવે તમે કેવી રીતે લખવાના, એની જગ્યાએ શું મૂકવાના, ભાજ્ય બરાબર બી એટલે ભાજક, ક્યુ એટલે ભાગફળ, અને વત્તા આર એટલે શેષ। એટલે એનું સૂત્ર ગુજરાતીમાં શું બોલાય, ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ। હજી ડીપમાં વાત કરીએ, હવે જો અહીંયા મેં 3 ભાગાકાર કરીને તમને વ્યવસ્થિત સમજાવ્યા છે। કોઈ પણ સંખ્યા લઈએ, ચાલો અહીંયા 27 લીધી, તમે કહેશો સર આ તો બધું અમને ભાગાકાર આવડે છે, ભાગાકાર નથી શીખવાડતો,
પણ એ ભાગાકારની અંદર ભાજ્ય ભાજક ભાગફળ એ સમજવાનું છે. હવે જુઓ 4 6 24 બાદબાકી કરો તો કેટલા વધ્યા 3 તો આ 3 ને શું કહેવાય શેષ કહેવાય. શું કહેવાય મિત્રો શેષ. હવે તમે અહીંયા જુઓ 7 5 35 શેષ કેટલી વધી 0 ધ્યાન રાખજો. એક રીતે 43 ને 6 વડે ભાગો 6 7 42 3 માંથી 2 જાય તો 1 કેટલા વધી શેષ 1. હવે તમે અહીંયા જુઓ એક બીજું એક ઉદાહરણ 2 7 ને 2 વડે ભાગો જુઓ 7 ને 2 વડે ભાગો 2 3 6 7 માંથી 6 જાય તો 1 તો આ 1 જે છે એને શું કહેવાય શેષ કહેવાય અને આ 2 છે એને શું કહેવાય ભાજક. જુઓ ભાજક કેટલા છે 2 અને શેષ હંમેશા આના કરતા નાની હોય અને ભાજકને શું કહેવાય 1 બરોબર અને શેષને હંમેશા શું કહેવાય r. તો 1 કરતા આ r છે એ કેવા હોય નાના હોય. જુઓ 7 કરતા 0 નાના 4 કરતા 3 નાના 6 કરતા 1 નાના એટલે b કરતા અહીંયા આ શું આપેલું છે આપણને 6 6 નંબરમાં આપણને ભાજક આપેલું છે. શું આપેલું છે ભાજક એટલે અહીંયા શું આવશે મિત્રો b આવશે. શું આવશે b એટલે b કરતા હંમેશા r નાના હોય એટલે જો આ b કરતા r નાના ક્લિયર. જો એક રીતે 7 કરતા 0 નાના 4 કરતા 3 નાના એટલે જુઓ એનો મતલબ એ થાય છે કે b કરતા શેષ હંમેશા કેવી હોય નાની હોય. આનો મતલબ સમજાવવા આ ભાગાકાર કર્યા b કીધું છે. b એટલે શું મિત્રો ભાજક. શું થાય b એટલે ભાજક થાય. શું મિત્રો એટલે ભાજક કરતા શેષ હંમેશા કેવી હોય નાની હોય. ક્લિયર થઈ ગયો. બીજું આ જે શેષ છે એ કાં તો 0 હોય કેવી હોય 0 બરોબર કાં તો 0 ધ્યાન રાખજો 0 અને જે ધન સંખ્યા હોય આ જે ભાજક છે એની અને 0 આ બંનેની વચ્ચે હોય. દાખલા તરીકે અહીંયા તમે b લીધા છે b એટલે કેટલા લીધા છે ભાજક. b ને શું કહેવાય મિત્રો આપણે શું કહીએ છીએ ભાજક કહીએ છીએ. તો આ b છે એ ભાજક બરોબર અને આ શેષ તો શેષ છે ને એ હંમેશા કેટલી હોય 0 અથવા તો ભાજક કરતા નાની હોય એટલે અહીંયા જુઓ કાં તો 0 મળે કાં તો આ ભાજક હોય એના કરતા હંમેશા કેવી હોય નાની. જુઓ નાની મળે છે બધામાં. ક્લિયર સમજાયું તમે. હવે વાત કરીએ જુઓ અહીંયા આપણને એમ કીધું છે પૂર્ણાંક અહીંયા શબ્દ વપરાયો છે પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યા આપણે ગયા વિડીયોમાં શીખી ગયા છે. પૂર્ણાંક સંખ્યાઓ મોટા ભાગે ઋણ 0 અને ધન હોય પણ અહીંયા કઈ લેવાની છે અનૃણ સંખ્યા. અનૃણ એટલે ધન સંખ્યાઓ લેવાની છે એટલે કઈ ધન સંખ્યાઓ 0 સિવાયની એટલે 1 2 3 4 5 6 7 8 9 અને 10 તો આ બધી પૂર્ણાંક સંખ્યાઓ લેવાની છે અને પૂર્ણાંક સંખ્યાઓનો આપણે ભાગાકાર કરવાનો. તો આને કેવી રીતે લખાય જુઓ આ 27 તો 27 ને કેવી રીતે લખાય આ બે નો ગુણાકાર 4 ગુણ્યા 6 વત્તા 3 શેષ ઉમેરી દો એટલે 4 6 24 24 વત્તા 3 એટલે કેટલા થાય 7. એ જ રીતે આ 35 ની વાત કરીએ તો 7 ગુણ્યા 5 વત્તા 0 એટલે 35 થઈ જાય. એ રીતે 6 ગુણ્યા 7 BQ હા 6 ગુણ્યા 7 એટલે BQ વત્તા અહીંયા શેષ ઉમેરી દો R એટલે 6 7 42 42 ને 43 આવી ગયા. એટલે આ રીતે તમે આ સૂત્ર શું કહેવા માંગે છે એ તમને ખબર હવે પડી હશે કે ભાજ્ય બરાબર આ શું છે ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. યાદ રાખજો કે ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ અને આ શું કહેવા માંગે છે કે હંમેશા b જે છે
એટલે કે આ જે ભાજક છે એ ભાજક કરતા શેષ હંમેશા નાની હોય અને એ કાં તો ઝીરો હોય કાં તો ભાજક જે લીધો હોય અહીંયા એના કરતા નાની હોય પણ કદાપી માઇનસ માં ના હોય મિત્રો ખ્યાલ આવી ગયો એટલે આ વસ્તુ તમે અહીંયા યાદ રાખજો આને ભાગ પ્રવધિ કહેવાય અને ભાગ પ્રવધિ નું બીજું સૂત્ર જો અહીંયા ધ્યાન રાખો ભાજ્ય ને p ઓફ x પણ કહેવાય ભાજક ને gx પણ કહેવાય ભાગફળ ને qx કહેવાય અને શેષ ને r ઓફ x પણ કહેવાય ખ્યાલ આવી ગયો એટલે એનું સૂત્ર બીજું આ રીતે પણ થશે નેક્સ્ટ ચેપ્ટર માં કે p ઓફ x બરાબર gx ગુણ્યા qx વત્તા rx એટલે તમારે હવે નોટબુક માં આ પ્રમાણે લખી અને તૈયાર કરી નાખવાનો કારણ કે હવે મેં નાનામાં નાની બાબત બધી સમજાવી દીધી બરોબર ક્લિયર અને બીજી વાત આ બંને સૂત્રો એક અને આ બે પણ તમારે પાંચ પાંચ વાર લખીને તૈયાર કરવાના બીજું એક આ સૂત્ર બરોબર આ બંને સૂત્રો તમારે પાંચ વાર લખવાના અને ત્રણ આ બધી વસ્તુઓ પણ તમને ખ્યાલ હોવો જોઈએ કારણ કે આના વગર તમને આમાં કઈ ટપ્પી પડશે નહીં એટલે એ બરાબર ભાજ્ય બી બરાબર ભાજક ક્યુ બરાબર ભાગફળ અને આર બરાબર શેષ ક્લિયર આ આખી જે આપણે પદ્ધતિ અપનાવી એને યુક્લિડના ભાગાકારનું પૂર્વ પ્રમેય એટલે કે ભાગ પ્રવધિ કહે છે બરોબર મિત્રો હવે આપણે આગળ વધીએ અને એ છે યુક્લિડની ભાગ પ્રવધિનો ગુસાઅ ગુસા નામ સાંભળ્યું એટલે તમે નાના ધોરણમાં ધોરણ 6 માં તમે આ વસ્તુ ભણી ગયા છો ગુસાઅ જેને ગુરુત્તમ સામાન્ય અવયવ ગુરુત્તમ એટલે મોટામાં મોટો અવયવ અને એ પણ કેવો સામાન્ય અવયવ એ તમારે અહીંયા શોધવાનો હોય તો અહીંયા ઉદાહરણ મેં આપ્યું છે 6 ના ભાગ પાડ્યા 6 કયા ગળિયામાં આવે 1 ના 2 ના 3 ના અને 6 ના ગળિયામાં 6 આવે એ જ રીતે 8 ની વાત કરીએ તો 8 એ 1 2 4 અને 8 ના ગળિયામાં આવે તો હવે આ બંનેમાં સામાન્ય વસ્તુ કઈ તો 1 પણ સામાન્ય છે બંનેમાં 2 પણ છે એ સિવાય કોઈ સંખ્યા બંનેમાં સામાન્ય નથી 3 નથી 6 પણ નથી એટલે કઈ સામાન્ય સંખ્યાઓ છે 1 અને 2 તો આ બંનેમાં મોટામાં મોટી સંખ્યા કઈ 2 માટે ગુસાઅ આપણો કયો થશે 2 ક્લિયર સમજાયો મિત્રો પણ મિત્રો તમે જ્યારે નાના હતા ને ત્યારે જુદી રીતે શીખ્યા કઈ રીતે એ પણ તમને થોડી નજર મરાઈ દીધું જુઓ 6 ના 2 3 6 3 1 3 8 ના 2 4 8 2 2 4 2 1 2 હવે 6 ના ભાગ પાડ્યા તો અહીંયા શું આવે 2 ગુણ્યા 3 અને 8 ના 2 ગુણ્યા 2 ગુણ્યા 2 આ રીતે હવે બંનેમાં કોમન એટલે કે સામાન્ય વસ્તુ કઈ છે 2 તો આપણો ગુસાઅ કયો આવશે મિત્રો 2 આવશે એ સિવાય બીજી કોઈ સંખ્યા ડબલ વાર ઉપર નીચે આવતી નથી બંનેમાં સામાન્ય હોવી જોઈએ ઓકે એટલે આને યુક્લિડની ભાગ પ્રવધિનો ગુસાઅ કહેવાય હવે ત્યાર પછી આપણે આ બે ટોપિક હજી આપણે જોઈશું પણ એ પહેલા પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકોની વાત કરી અવિભાજ્ય એટલે અવિભાજ્ય પહેલા કોને કહેવાય કે જે સંખ્યાને એ જ સંખ્યા વડે અને એક વડે ભાગી શકાય એવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવાય હવે જો અહીંયા જો પૂર્ણાંકો પૂર્ણાંકો એટલે કયા તો ધન પૂર્ણાંકો 1 2 3 4 p અને q ધ્યાન રાખજો ને સંખ્યા 1 સિવાય કોઈ સામાન્ય અવયવ ન હોય જુઓ શું કહે છે જો પૂર્ણાંકો p અને q ને સંખ્યા 1 સિવાય કોઈ પૂર્ણ સામાન્ય અવયવ ન હોય તો p અને q ને પરસ્પર એકબીજાના અવિભાજ્ય પૂર્ણાંકો કહેવાય દાખલા તરીકે ઉદાહરણ લઈએ જો અહીંયા એક ઉદાહરણ આપ્યું છે 12 ના અવયવો કયા
तो बे गुण्या बे गुण्या त्रण, त्रण दू छ, छ दू बार, अने पच्चीस ना अवय पांच गुण्या पांच बराबर आ पी कहवाय, आ क्यू लई लीए। हवे आमा बन्ने मा सामान्य सरखो कोई अवयव छे ना भाई, तो एक पण नथी, तो कई न होय अने गुणाकार होय भागाकार होय तो केटलो सामान्य अवयव होय, एक होय, केटला एक। तो याद राखजो के जो पूर्णांको p अने q ने संख्या एक सिवाय, जोजो हो, संख्या एक सिवाय कोई सामान्य अवयव न होय तो p अने q ने परस्पर एक बीजाना अविभाज्य पूर्णांको कहे छे। अविभाज्य के संख्याओ कई, तो आपणे जाणीए छीए त्रण पांच सात पछी अग्यार, नौ ना आवे मित्रो, नौ नहीं, नौ ने तो भगाय, त्रण तारी नौ एटले अग्यार तेर सत्तर, आ बधी अविभाज्य संख्या कहेवाय। अविभाज्य एटले जे संख्या ने एज संख्या अने एक वडे भागी शकाय, ए सिवाय बीजी कोई संख्या वडे भागी न शकाय तो एवी संख्या ने अविभाज्य संख्या कहेवाय। दाखला तरीके सात, तो सात ने सात एज संख्या वडे भगाय अने अथवा एक वडे पण भगाय, आ बे सिवाय कोई संख्या वडे भगाय नहीं तो सात ने अविभाज्य संख्या कहेवाय। क्लियर? हवे त्यार पछी प्रमेय 1.5 नी वात करीए। जो x ए शांत दशांश होय, समझो सर जरा शब्दोनी मारामारी छे, अहींया एम कीधुं छे शांत, शांत एटले कोई संख्या कोई रकम निश्चित वस्तु दर्शावती होय संख्या, दाखला तरीके 2.5 बराबर, तो एने आपणे लखवू होय तो आ रीते पण लखी शकाय ने, 25/10 बराबर। એટલે એનો મતલબ એ થયો કે આ સંખ્યા 25 એ 5 થી આગળ વધતી નથી, નિશ્ચિત થઈ ગઈ આટલે 25 જ બરોબર, તો આને શાંત દશાંશ કહેવાય। અને બીજી વાત કે આ સંખ્યા પોઈન્ટમાં આપી છે એટલે દશાંશ કહેવાય। ક્લિયર? ખબર પડી? ચાલો બીજું એક ઉદાહરણ લઈએ, દાખલા તરીકે 3.175, તો આ દશાંશ સંખ્યા કહેવાય। અને બીજી આ કેવી છે, એક તો દશાંશ તો ખરી પણ શાંત કેમ કહેવાય, કારણ કે પોઈન્ટ કાઢી નાખીએ તો 3175/1000 બરોબર। તો જુઓ આ જે સંખ્યા બની એ નિશ્ચિત સંખ્યા છે, હવે એ 5 કરતા આગળ નહીં વધે, એનો જવાબ આ જ આવે 3175, હવે 76 નહીં થાય કે 77 નહીં થાય, હવે 5 કરતા આગળ નહીં વધે ત્યાં અટકી ગઈ, માટે આ નિશ્ચિત સંખ્યા છે, નિશ્ચિત સંખ્યાને શાંત દશાંશ કહેવાય અને પોઈન્ટમાં છે એટલા માટે દશાંશ બરોબર। ક્લિયર? તો જુઓ જો x, ધ્યાન રાખજો જો x એટલે આવી કોઈ પણ, આ x કહેવાય બરોબર, શાંત દશાંશ નિરૂપણ વાળી સમય સંખ્યાઓ હોય, કઈ સંખ્યાઓ, સમય સંખ્યાઓ હોય તો x ને p અને q પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો હોય અને q નું અવિભાજ્ય અવયવીકરણ 2n, 5m સ્વરૂપમાં હોય તેવા p/q એટલે આ p/q સ્વરૂપમાં દર્શાવી શકાય। n અને m એ અનૃણ એટલે કે ધન અને પૂર્ણાંકો છે। ક્લિયર? સમજાયો આખી વાત? હવે દાખલા તરીકે અહીંયા હજી આપણે આ x લીધા કહેવાય, x x એટલે કેટલા લીધા, 3.175, કોઈ પણ સંખ્યા લેવાય બરોબર, x બરાબર તમે અહીંયા ચલો 5/2 બરોબર, તો આ કેવી થઈ, આ x બરાબર આ સંખ્યા લીધી બરોબર, શાંત, શાંત એટલે નિશ્ચિત, તો આ બંને સંખ્યાઓ ચોક્કસ છે અને પોઈન્ટમાં છે, આ પણ પોઈન્ટમાં છે, આ પણ 5 ને 2 વડે ભાગીએ તો 2.5
तो आ दशांश कहवाय। निरूपण वाली आ समय संख्याओ हो तो एक्स ने ज्या p छेद q, चलो 2.5 है तो 25 छेद में शू लखाय 10, तो बराबर ऊपर जे छे अंश એટલે p p बराबर 25 અને q बराबर 10। परस्पर आ केवी कहेवाय अविभाज्य संख्या कहेवाय। जो 5 અને 2 ભાગી શકાય છે ના, બંને કોમન કઈ નીકળે છે ના, એક જ નીકળે। 5 અને 5 ના અવયવ પાડો, જો અહીંયા 5 છે તો 5 ના અવયવ 1 અને 5 અને 2 ના અવયવ 1 અને 2, તો આ બંનેમાં કોમન વસ્તુ કેટલી છે? એક જ છે, બીજી કોઈ વસ્તુ સામાન્ય નથી। તો p અને q પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો હોય અને q નું અવિભાજ્ય અવયવીકરણ કઈ 2 ની n ઘાત 5 ની m ઘાત સ્વરૂપમાં હોય તેવા p છેદમાં q એટલે કે અંશ અને નીચે છેદ સ્વરૂપમાં દર્શાવી શકાય। અને આ જે ઘાત છે 2 ની n ઘાત અને 5 ની m ઘાત એ માઈનસમાં નહીં હોય મિત્રો, પણ કેવી હશે? અનૃણ, અનૃણ એટલે ધન સંખ્યાઓ પૂર્ણાંકો હોય। ક્લિયર? ક્લિયર આવડ્યું ને મિત્રો? તો આ રીતે આ ભાગની અંદર આપણે યુક્લિડ નું ભાગાકાર નું પૂર્વ પ્રમેય પ્રમેય 1.1 વિશે માહિતી મેળવી, એમાં અગત્યના સૂત્રો જોયા, યુક્લિડની ભાગ પ્રવૃત્તિનો ગુસા વિશે તમને શીખવાડ્યો કારણ કે એના ઉપરથી એક્ઝામ્પલ આપણે ગણવાના છે, અને પ્રમેય 1.5 જોયો, સાથે સાથે પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો વિશે શીખ્યા। તો મિત્રો આજનો વિડિયો આ બધો જ તમારે નોટ ડાઉન કરી અને આ સૂત્રો જે મેં તમને કીધા છે સૂત્રો 5 થી 10 વાર લખી કોન્ક્રીટ તૈયાર કરી નાખજો, પણ એ પહેલા આ વિડિયો બરોબર ધ્યાનથી 2 વાર 3 વાર જોઈ લો, પછી તમે લખો, પછી તૈયાર કરો, તો મિત્રો ક્યારેય નહીં ભૂલાય, બરોબર? નેક્સ્ટ વિડિયોમાં હજી આપણે અગત્યના ટોપિક વિશે ચર્ચા કરવાની છે ઇન્ટ્રોડક્શનમાં, તો ભાગ 3 ની અંદર ફરી મળીશું, ત્યાં સુધી ગુડ નાઇટ મિત્રો।